અને તેથી તો સ્વયંભૂ જગદંબાને આવવાનું નિશાન જોતો તું મામડિયા ચારણ ને તેથી ભગવતીએ કીધું હતું તાંબાના તુંબલ્યા હોત્યું તુંબલ્યા કહેતા ઘોડિયા હોત્યું મેં હાથી બેનું આવશું અને મારું મુખ ઉગાડીને જોઈ લેજે જો એમાં લોઢાના દાંત હોય ને તો માનજે ખોડિયાર આવી હતી બાપ એ તાંબા વર્ણે જેથી માતાજી તમારે તુંબલ્યા એ બોલી બોલ્યા તમારા મુખમાં ખોડિયારે હજો લોઢાના દાંત જેથી આવ્યા હતા માતાજી માદાના નિહોળે ઓહો મારી માં મળ્યા ચારણ ની આય ખોડિયા